જાગૃતિ કાર્યક્રમ પત્રિકાઓ જે કોરોનાની પત્રિકાઓ આપ્યો છે, પછી સમજાવવું પડે કે તમારે ગમે ત્યાં ફરવાનું નહીં, ગમે તેનો કોઈના સંપર્કમાં નહીં આવવાનું, એ બધી માહિતી અમે આપતા હતા. કોરોનાની અંદર સોશિયલ ડિસ્ટન્સ જાળવો, માસ્ક પહેરવું, વારંવાર સાબુથી હાથ ધોવા, બરાબર, 2 મીટરનું અંતર રાખવું, આ બધું અમે સમજાવતા. અમારે જ્યારે કોન્ટેક કરવાનો થાય, દર્દી સુધી પહોંચવાનું થાય, પછી દર્દીઓને ભેગા કરવાનું થાય, કોઈ ગામે આગેવાની પહેલાં તો અમે હમણાં કોરોનાના લીધે અમે નહીં કરી શકતા. તો અને બીજું શું કે થોડીક બીક આપણને એમને પણ લાગે ને આપણને પણ બીક લાગે કે કદાચ આપણને ના હોય તો એમને પણ કદાચ એ થાય તો આપણને પણ અસર થાય, એની બહુ બીક લાગતી હતી. અને શું કે ઓપીડી પર દર્દીઓ આવે તો અમે ઓપીડી પર દર્દીઓ આવે તેને માસ્ક પહેરીને આવવું, સોશિયલ ડિસ્ટન્સ જાળવવું, એક 2 દર્દીને જ જવા દેવો. અમે ડૉક્ટર પાસે અમે જાતે જ કેસ આપતા હતા. દર્દીના હાથમાં અમે કેસ ના આપીએ અને દર્દીને દવા ગોળી આપી અને દર્દી તે પોતે એક જેમ નંબર આવે એમાં જ એ જઈ શકે, એક ટોળું ના વળે એનું પણ અમે ધ્યાન રાખતા હતા. અને ઓપીડી ઉપર સોશિયલ ડિસ્ટન્સ જળવાય તેનું પણ અમે ધ્યાન રાખીએ. સાબુનું સિસ્ટમ એવું છે કે અમારી પાસે સતત જો પણ નોકરી હોય, ડ્યુટી હોય તો અમે સાબુ સાથે જ રાખીએ એટલે વારંવાર અમે હાથ ધોઈએ. જે પણ સમય મળી જાય અમને એટલે અમે હાથ ધોઈ કાઢીએ. અમે કોઈ ટચિંગ કર્યો હોય, કોઈ ટેબલ પર કે કોઈ દિવાલ ઉપર અમારો હાથ પડક્યો હોય તો પણ એ વારંવાર અમારે હાથ ધોઈ નાખવો પડે. એટલે સાબુ હોય તો જલ્દી અમારે એ હાથ ધોઈ નાખીએ. સેનિટાઈઝર એટલું કે સેનિટાઈઝર લગાવે તો તૈયારીમાં ઉડી જાય, સોફેર હાથ પૂરેપૂરા ધોવાય નહીં, મોઢે હોતે બધું લગાવાય નહીં, બરાબર. એટલે શું સાબુ હોય તો પહેલાં હાથ આપણા ચોખ્ખા થઈ જાય ને પૂરા કોંડા સુધી આપણે હાથ ધોઈ શકીએ, અને પછી મોઢા સુધી સાબુ લગાવ હોય તો હાથ પગને મોઢા સુધી લગાવી શકાય. જ્યારે સેનિટાઈઝર છે એ જલ્દી ઉડી જાય, વત્તા મોંઘું પડે. એટલે આપણને જે સસ્તું પડતું હોય ને એનો કારણ કે વારંવાર ઉપયોગ કરે, અને સેનિટાઈઝરનો વારંવાર ઉપયોગ ના થાય અને સાબુનો વારંવાર આપણે ઉપયોગ કરી શકીએ અને આપણે સસ્તું પડે, એના માટે પણ આપણે કરી શકીએ. હા, હવે તો ધીરે ધીરે એ પણ લોકો પહેલાં કોરોનાથી ખૂબ ડરતા હતા. પછી માસ્ક નહીં પહેરવું, આમ તેમ રખડવું, કોરોના એટલે શું એમને સમજણ નથી. હવે ધીરે ધીરે એ લોકોને સમજણ પડવા મળે એટલે કોઈ પણ માસ્ક બાંધવું, સોશિયલ ડિસ્ટન્સ જાળવવું, નિયમિત રસીકરણ કરાવવું, આ પણ હવે લોકો સમજતા થયા છે. અને પહેલાં સમયની અંદર અમારા ઓપીડી ઉપર આવતા લોકો ઘણા બધા ગભરાતા હતા. કોરોનાના કારણે તો કોરોનાની પણ બીક લાગતી હતી અને તો ટ્રાફિક પોલીસની બીક લાગતી હતી. એના કારણે અમુક પેશન્ટો ડિફોલ્ટર બહુ થઈ ગયા, કેરગીવરો પણ દવા લેવા નતા આવતા, એવું બધું. અને જ્યારે કોરોના શરૂ થઈ ગયો તેવામાં અમારી પહેલી ઓપીડી હતી, ત્યારે અમારા ઓપીડી તો થવાની કોઈ શક્યતા નથી. તો પછી મેડમે કીધું કે તમે કાર્યકર છો, તમે ઘરે જઈને દવા આપો. તો અમે ઘરે જઈને પેશન્ટોને દવા આપી છે એવા સમયમાં. ધીરે ધીરે અમને સમજણ આપી કે ભાઈ આવું કશું હોતું નથી, તમે એકલા બાઇક પર આવી શકો અને સોશિયલ ડિસ્ટન્સ જાળવી અને તમે ઓપીડી પર આવો. તમને કોઈ પણ કોરોનાનો તમને ડર નહીં લાગે. તો પણ અમારા ઘણા બધા દર્દી આવે, તમે એકવાર આવીને જુઓ. તો એ ધીરે ધીરે ડૉક્ટરો જેમ એક પેશન્ટ વધ્યો એમ એ પેશન્ટે ગામની અંદર માહિતી આપી કે ભાઈ હું તો જઈને આવ્યો, મારી દવા લઈને આવ્યો, તું પણ લઈ આવ. એટલે એ લોકો પછી ધીરે ધીરે આવતા થાય. એટલે આપણા કોરોના કાળની અંદર પણ આપણી ઓપીડી બિલકુલ બંધ રહી નથી. અને અમે પૂરેપૂરા દર્દીઓ આવે તેને માટે અમે ધ્યાન રાખીએ કે હમણાં આ દર્દી કોણ નથી આવ્યો, એનું અમે પછી ડિફોલ્ટર થાય એટલે અમે એની તપાસ કરીએ. ફોન દ્વારા જવાય નહીં તો ફોન દ્વારા નહીં તો અમે પણ કોન્ટેક કરીએ. અને એવું ના બને તો અમે બીજો જે દર્દી આવે એની પર પણ મેસેજ મોકલીએ, ભાઈ પેલા દર્દી આવ્યા નથી તો એમને દવાનું શું થયું, કેમ ના આવ્યા, એની તપાસ કરતા હતા. અને પહેલાં લોકડાઉનની અંદર શું કે દર્દીઓની અંદર જે દવા લેવા આવે ત્યારે રોકતા હતા, પણ આપણા સંસ્થાનું એક પીળું કાર્ડ આપવામાં આવે, એ દર્દીને પીળું કાર્ડ બતાવે એટલે રોકે ને. એટલે અમે તે રાકેશભાઈ 2 ગયા અને પીએસઆઈ સાહેબનો કોન્ટેક્ટ કર્યો અને પછી કીધું કે ભાઈ અમે આ સંસ્થા ઉપશાસ્ત્ર મંડળમાંથી આવ્યા, પહેલો રવિવાર અને ત્રીજો રવિવારે અમારે જે દર્દી આવે અને કાર્ડ લઈને આવે તો તમારે એને રોકવાનું નહીં, કારણ કે એને દવા પહોંચવી એ જરૂરી છે. ત્યારથી તે પછી એમને કોઈ રોકતા જ નહોતા અને એવી કોઈ ફરિયાદ અમારી જોડે આવી નથી.